કેમ છો બધા? મને ખાતરી છે કે તમે બધા મજામાં હશો. આજે ફરી એકવાર ડેડીઝ કિચનમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. હું છું અનિલ. આજે આપણે બનાવીશું નવરાત્રી સ્પેશિયલ ફરાળી વાનગી એટલે રાજગરાનો શીરો. શીરો બનાવવા માટે આપણે સામગ્રીમાં લઈશું રાજગરાનો 150 ગ્રામ જેટલો લોટ, 1 વાટકી ઘી, 1 વાટકી ખાંડ અને મિક્સ ડ્રાય ફ્રૂટ. આપણે ગેસ ચાલુ કરીએ અને એની પર કઢાઈ મૂકીએ. હવે તેમાં 1 વાટકી ઘી નાખીએ. 2 થી 3 મિનિટ ઘી ગરમ થઈ ગયા પછી આપણે રાજગરાનો લોટ એમાં શેકાવા દઈશું. એને બરાબર હલાવો ધીમા તે. રાજગરાનો લોટ 5 મિનિટ સતત હલાવ્યા બાદ દેખો લાલ થઈ ગયો છે. હવે એની અંદર 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી આપણે ઉમેરીશું. હવે એને હલાવીશું. હવે આપણે એની અંદર ખાંડ ઉમેરી પછી બરાબર એને મિક્સ કરી. હવે મલાઈ જેવો શીરો તૈયાર દેખાવામાં છે. તમે જોઈ શકો છો કે શીરામાંથી ઘી છૂટું પડી ગયું છે. તો હવે એને ફરાવવા જોઈએ. કઢાઈમાં પૂરો ફરવો જોઈએ. આવી તો સમજી રહેવું કે તમારો શીરો તૈયાર. હવે આપણો શીરો તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસ બંધ કરી દઈએ અને થોડા ડ્રાય ફ્રૂટ અંદર મિક્સ કરી દઈએ. આપણો શીરો હવે તૈયાર થઈ ગયો છે. તો એને બાઉલમાં હવે સર્વ કરી દઈએ. રાજગરાનો શીરો તૈયાર છે. શીરાનો સ્વાદ માણવો હોય તો આવી જાઓ ડેડીઝ કિચનમાં. રાજગરાનો શીરો તમે ઉપવાસ કે વ્રતમાં પણ ખાઈ શકો છો અથવા તો તેને પ્રસાદમાં પણ બનાવી શકો છો. કહેવાય ને કે વાનગી એક ફાયદા અનેક. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જતા જતા આપ સૌને નવરાત્રિની હાર્દિક શુભકામના.